15 દિવસથી આયુષ્યમાન કાર્ડ હોય, મહાકાર્ડ હોય કે કોઈ અમૃતમાન કાર્ડ હોય, જે કાર્ડ હોય એ નાનામાં ગરીબ માણસોને જે દવા મળતી 5-5 લાખ રૂપિયાની, જે કોઈને ઓછીતાનો કોઈને હેટેક આવ્યો હોય, કોઈને બીમારી થઈ હોય, કોઈને મગજની બીમારી હોય, ઓપરેશન કરાવ્યું હોય, તો આ લોકો છેલ્લા 15 દિવસથી કાર્ડ કાઢી આપતા નથી. અને જ્યારે આ લોકો તે ગરીબ માણસો ધક્કા ખાય ને ત્યારે એમ કે બસ કાલ થઈ જાય, કાલ થઈ જાય. 15 દિવસથી આ લોકો હેરાન થાય છે. ત્યારે આજે અમે કોંગ્રેસ પાર્ટીના બધા આગેવાનો સાથે મળીને આજે અમે બેનને આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને એને કીધું કે કાલ સાંજ સુધીમાં એને થઈ જાય એમ કીધું છે. પણ અમે એને કીધું, ચેતવણી અને વોર્નિંગ બે આપી છે કે કાલે સાંજ સુધીમાં ન થાય ચાલુ તો અમે કાલે ધરણા પર બેસવું અને અમે તાળું મારવું તો કચેરીને તાળું પણ મારી દે એવું પણ અમારું અમારી તૈયારી છે. આયુષ્યમાન અને આપણા જે મા કાર્ડ છે એ કાઢવાની કામગીરી બંધ એકચ્યુઅલી એટલા માટે થયેલી છે કે બંને જે કાર્ડ છે એને મર્જ કરીને આયુષ્યમાન કાર્ડ એવું નામ આપવામાં આવ્યું છે. અને આ આયુષ્યમાનના પોર્ટલ ઉપર આપણે આનું કામગીરી છે એ સરકાર દ્વારા ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. એ રીતનું સોફ્ટવેર એરરને લીધે આપણી આ કામગીરી છે અત્યારે બંધ થયેલી છે. અને જે થોડા વખતથી બંધ છે એ દરમિયાન વચ્ચે અમે લોકોએ જ્યારે એમને વારંવાર જણાવ્યું હતું ત્યારે 2 દિવસ માટે થઈને આપણે એક્ટિવેશન થયેલું હતું, પણ પછી વેરીફાયરના જે અંગૂઠા ઓળખાવવાની હોય એ કામગીરીમાં પાછા ટેકનિકલ એરર સતત આવ્યા કરતી હતી, જેના કારણે આજે પાછી અમે નવેસરથી એમને ગાંધીનગર લેવલે જાહેરાત કરી. તો એમણે એવું કીધું કે અત્યારે આપણે જે જૂનું મા કાર્ડનું છે એ પણ અમે એક્ટિવેશન અત્યારે ચાલુ રાખીએ છીએ.